હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બંગડી અને વધારાના કાપડમાંથી સરસ મજાનું તોરણ બનાવીશું. તો વિડીયો છેક સુધી જરૂરથી જોજો, કારણ કે આ ત્રણ એકદમ અલગ અને યુનિક છે અને ખૂબ જ સરસ લાગે એવું છે અને એ પણ ફ્રીમાં બની જાય એવું છે. એના માટે મેં ગ્રીન કલરનું કાપડ લીધું છે. તમે કલર કોમ્બિનેશન તમારી ઉપર રાખી શકો છો. એને મેં એક પટ્ટી કટ કરીને બંગડીની ફરતી બાજુ આવી રીતે વીંટી દીધી છે. આપણે છે ને બને ત્યાં સુધી ફેવિકોલનો યુઝ જ ઓછો કરવાનો છે, કારણ કે એ જનરલી ઉખડી જતો હોય છે અને એને વોશ પણ સરખી રીતે ના કરી શકીએ. એટલા માટે આપણે સોય અને દોરા વડે જ બધું તોરણ ને બધું સોય અને દોરા વડે જ બનાવીશું. અને હા, મારી ચેનલ ઉપર નવા વિડીયોઝ જોતા રહેજો, જે વેસ્ટમાંથી બેસ્ટ બનાવતા હોય છે. જો તમને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનો શોખ હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો. પછી આવી રીતે ગાંઠ મારી દઈશું આપણે દોરાની છેલ્લે, એટલે સરસ રીતે બંગડીમાં અટેચ થઈ જાય. વધારાના દોરા કાપી નાખશું. ત્યાર પછી મેં એક લાલ કલરનું કોટનનું જ સાદું કપડું લીધું છે. એને મેં 9 સેન્ટીમીટરનું ગોળ કટ કર્યું છે. પછી એમાં ફરતી બાજુ આપણે સિલાઈ લગાવી દઈશું. મિત્રો, હું જે રીતે કરું છું એ રીતે તમે કરશો તો તમને એકદમ સરળ રહેશે અને છે પણ એકદમ સરળ અને લાગે પણ એકદમ યુનિક છે. પછી આપણે એને ખેંચી લઈશું દોરાને, એટલે સરસ આવું નાનું ગોળ બની જશે, ફૂલ જેવું. પછી આપણે વચ્ચે એમાં સ્ટોન કે કંઈ પણ સોય દોરા વડે લગાવી દઈશું. તમે ચોંટાડી પણ શકો છો, પણ મને ફેવિકોલથી ચોંટાડવું ઓછું ગમે, કારણ કે તે ઉખડી જતું હોય છે અને એને પાછું વોશ પણ જલ્દી ના કરી શકાય, એટલે હું સોય દોરાનો જ યુઝ કરું છું. ગાંઠ મારી દઈશું આવી રીતે સરસ રીતે, એટલે અને તમે સોય દોરો મેચ પણ લઈ શકો છો. આમાં દેખાય એવું તો કંઈ નથી, પણ તોય તમે મેચિંગ સોય દોરો પણ લઈ શકો છો. આવા મેં લાલ કલરના કર્યા છે અને બીજા હું ગ્રીન કલરના પણ કરીશ. તમે કલર કોમ્બિનેશન તમારા ઉપર લઈ શકો છો. ત્યાર પછી હું બંગડી લઈશ અને એના ઉપર આવી રીતે ગ્રીન કલરનું ફૂલ લગાવી દઈશ સોય દોરા વડે જ. ત્યાર પછી એની બાજુમાં આપણે રેડ કલરનું ફૂલ લગાવી દઈશું. ત્યાર પછી ગ્રીન રેડ એવી રીતે 6 આપણે ફૂલ લગાવી દઈશું. તો આપણા ફૂલ લાગી ગયા છે. હવે આપણે તેના નીચે લટકણ બનાવીશું. તમે લટકણ તમારી રીતે કોઈ પણ મોતી લઈને કરી શકો છો. હું અહીં પોમ્પોમ લઉં છું લાલ કલરનું. તમે ઘરે પણ બનાવી શકો છો અને રેડીમેડ પણ લઈ શકો છો. ત્યાર પછી એના પર કેપ લગાવીશ અને મોતી લગાવીશ.